જમતા હતા સાહેબ. હા, માણા એમ કે શમશાનમાં નહીં મેલડી, કે શમશાનમાં નો જમાડું તો હું મેલડી નહીં સાહેબ. એ સુરેન્દ્રનગરની માલપા સલીમ થઈ ગયો. આજની તારીખમાં કોઈ એમ કહ્યો સલીમ એટલે એમ કે કોઈ મેલડી વાળો જાય તે મોમેડિયન સાહેબ. એને બિઝનેસ સાહેબ આવા જૂના કપડા વેચવાનો હતો, પેન્ટ શર્ટ. ક્યાંય મેળો ભરાતો હોય ત્યાં જૂના કપડા લઈને વેચવા જાય, ક્યાંય ગુજરી બજાર ભરાતી હોય મંગળવારી રવિવારી, એ પોટકું લઈને સાહેબ સલીમ જૂના કપડા વેચવા જાય. પણ વાત ઈ કરવી છે સાહેબ, જેને 2 દીકરા ને 1 દીકરી હતી સાહેબ. 1 દીકરી હતી ને સાહેબ, એ સલીમની માથે પોતાના દીકરાને દવાખાનું આવ્યું ને માથે કરજ વધી ગયું. પછી સલીમને રૂપિયા વાળા ધમકી મારી કે આટલા દીમાં રૂપિયા ન દઈ દે તો સલીમ આ દુનિયામાં તને રહેવા ન દઈ. છેલ્લે સાહેબ મોમેડિયન નો દીકરો ક્યાંય ન ગયો. એ મેઘલી અંધારી રાતે માણાનું સબ બળતું હતું અને એક બાજુ મસાણી મેલડી મારી જગદંબા શમશાનમાં બેઠી હતી ને, ત્યાં જઈને માથે ઓલા જૂના કપડાનો બસકો હતો ને પડતો મેકી અને માં મેલડીની પાસે દંડવટ પ્રણામ કર્યો. સાહેબ જાતે મુસલમાન હતો, એને કેમ હિન્દુ પગે લાગે આવડતું નતું, પણ એક બાજુ આમ બસકો પડ્યો અને એક બાજુ મેલડીના પગમાં સલીમ પડ્યો ને એટલું કીધું કે એ માં, એ દુનિયામાં મને મોમેડિયન ના દીકરાને એટલું ખબર છે કે તારા પગ ઝાલીને કોઈ તને માં કે ને એને તું મરવા નથી દેતી મેલડી, આટલી મને ખબર છે, બાકી ખબર નથી. મારા 2 દીકરા છે અને રૂપિયા ક્યાંય હું વલી મટકામાં હારી નથી ગયો. મારા દીકરાના દવાખાનામાં ખર્ચ મારી માથે કરજ વધી ગયું અને હવે રૂપિયાના લેણિયા મને જીવવા દે એમ નથી. મેલડી, એ કોઈ અલ્લાહના દરબારની માલપા નથી ગયો. તું ભલે હિન્દુની માં છો પણ માં છો ને, હું તને માં માનું છું. અને મેલડી એક ખબર છે કે તારા ખોળે તો હિન્દુ તારા દીકરા હોય ને મુસલમાન તારા દીકરા. એ મેલડી મારી એ દુનિયામાં કામ અને સલીમનું બાવડું પકડી લઈને કામ અને મરી જવા દે. સાહેબ આંખમાંથી 3 કાહોડા પડ્યા ને, પથ્થરનો એક મહા મેલડીની મૂર્તિ હતી ને, પથ્થરની મૂર્તિમાંથી લોઢાના દાંતની કકડાવી બોલાવીને મેલડી એટલું બોલી, સલીમ, એ સલીમ મરતા પહેલા કોઈ મને મેલડીને ખાલી ત્રાહી નજરે આમ જોઈ લે ને, એને હું નથી મરવા દેતી. તું તો મારા પગે આવ્યો છો અને જો ભલા માણા તને મરવા દઉં તો દુનિયામાં હું મેલડી નો હોય. માતા મેલડી નો ગેબી અવાજ બંધ થયો એટલે સલીમે એટલું કીધું, માં મારી હવે મારે તારો આશરો, તારી સિવાય ક્યાંય નહીં જાવ.